खानपुरमां आवेला भाजपना कार्यालय पर चुमोतेरमा गणतंत्र दिवसनी उजवणी करवामां आवी। भाजपना कार्यालय पर एलिस ब्रिजना धारासभ्य अमितभाई शाह द्वारा ध्वजवंदन करवामां आव्युं। तो आ प्रसंगे भाजपना होदेदारो, सांसद, धारासभ्य, कोर्पोरेटर्स तेमज कार्यकर्ताओ पण उपस्थित रह्या हता। प्रजासत्ताक दिन निमित्ते आ देशना नागरिकोने अने अमदावाद शहरना नागरिकोने शुभेच्छा पाठवुं छुं। मां भारती सदाय अग्रेसर रहे अने विश्व गुरु बने तेवी शुभेच्छा पाठवुं छुं। પોરબંદરના દરિયા કિનારે ગણતંત્ર દિવસની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી। શિયાળાની કડકડતી ઠંડી વચ્ચે સમુદ્ર મધ્યે યુવાનોએ તિરંગો લહેરાવીને રાષ્ટ્રગીત સાથે તિરંગાને સલામી આપી હતી। આ તરફ યાત્રાધામ શક્તિપીઠ પાવાગઢ પણ આજે દેશભક્તિના રંગે રંગાયું। મહાકાળી માતાજીના મંદિરે તિરંગાનો શણગાર કરાયો હતો। મંદિરનું ગર્ભગૃહ તિરંગાથી શણગારવામાં આવ્યું હતું। મંદિર પરિસરમાં પણ ઠેર ઠેર તિરંગો લગાવવામાં આવ્યો। પાવાગઢ દર્શને આવેલા ભક્તોએ પણ ધ્વજવંદન બાદ તિરંગાને સલામી આપી। ગીર સોમનાથના કોડીનાર નગરપાલિકા સ્ટેડિયમમાં જિલ્લા કક્ષા ગણતંત્ર દિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી। ગીર સોમનાથ કલેક્ટર આરજી ગોહિલના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું। કોડીનારમાં ચુમોતેરમાં ગણતંત્ર દિવસની જિલ્લા કક્ષાની ઉજવણીમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા, જેમાં અલગ અલગ શાળાના વિદ્યાર્થીનીઓએ અદભુત કૃતિઓ રજૂ કરી। શહેરની વિરાટનગર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ કાર્યક્રમમાં ભાગ લીધો હતો। જૂનાગઢના શાહપુર ગામે નવવધુ અને વરરાજાએ લગ્ન પહેલા ધ્વજવંદનના કાર્યક્રમમાં ભાગ લીધો। ગણતંત્ર પર્વની ઉજવણીના ભાગરૂપે શાહપુર ગામે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો। નવવધુ અને વરરાજા સહિત મોટી સંખ્યામાં લોકો ધ્વજવંદન કાર્યક્રમમાં જોડાયા હતા। તો ખેડાના થર્મલ ગરબા ગ્રાઉન્ડમાં ગણતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં રાજ્યના કૃષિ મંત્રી બચુ ખાબડે રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી। સાથોસાથ પોલીસ જવાનોએ પરેડ તેમજ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી। સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા રાષ્ટ્રગીત તેમજ હિન્દુ સંસ્કૃતિનું રસપાન કરાયું હતું। બચુ ખાબડે કહ્યું કે ભાજપના શાસનમાં મહિલા ઉત્કર્ષ તેમજ વિવિધ પાકોમાં ખેડૂતોના પાકની ટેકાના ભાવે ખરીદી કરવાથી ખેડૂતોને ફાયદો થયો છે। શિક્ષણ, પરિવહન, ઉદ્યોગ, કૃષિ ઉદ્યોગ, વાણિજ્ય તેમજ આરોગ્ય ક્ષેત્રમાં ક્રાંતિ આવી છે। વિકાસની દિશાની અંદર આગળ લઈ જવાની અંદર બીજી વાર એક ઐતિહાસિક જીત 156 ધારાસભ્યો સાથે ગુજરાતનું નેતૃત્વ કરતા શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની ગુજરાતની સરકાર વિકાસની દિશાની અંદર તમામ ક્ષેત્રે આગળ વધી છે। અમરેલીના લાઠી માર્કેટિંગ યાર્ડમાં જિલ્લા કક્ષાના ગણતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી। જિલ્લા કક્ષાના ગણતંત્ર દિવસ કાર્યક્રમમાં પુરુષોત્તમ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા। આ કાર્યક્રમમાં સાંસદ નારાયણ કાછડિયા પણ ઉપસ્થિત રહ્યા હતા।